सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पची यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। जिल्लामां कलेक्टरना जाहेरनामानो आजे हतो अंतिम दिवस। डीसामांथी आजे कोरोनाना सामे आव्या 15 पॉजिटिव केस। वर्तमान चोमासुं नबळुं होवाथी जिल्लानी जीवादोरी समान मुक्तेश्वर डेमना देखाया तळिया। जुओ बीके न्यूज चेनल उपर मुक्तेश्वर डेम उपरनो विशेष अहेवाल। जिल्लाने शौचमुक्त करवाना दावानी खुली पोल। ग्राम विकास एजेंसी द्वारा लगाववामां आवेला शौचमुक्त गामना बोर्ड पाछळनी नग्न हकीकत जुओ बीके न्यूज चेनल उपर। रक्षाबंधनना तहेवार पूर्वे पटसण गामनी बहेनोनी अनोखी पहल। सरहद उपर देशनी रक्षा करता जवानोने राखड़ीओ साथे मोकल्या पत्र। हवे जोईए समाचार विगतवार। जिल्लामां हवे कोरोना वायरसनुं संक्रमण वधता जिल्लाना आरोग्य विभाग द्वारा पण कोरोनाना पॉजिटिव केसोना नाम जाहेर करवानुं बंद करी देवामां आव्युं छे। त्यारे आजे डीसानी वात करीए तो डीसामां गईकाले 9 पॉजिटिव केस नोंधाया बाद आजे वधु 15 पॉजिटिव केस नोंधाया छे। જેથી ડીસા તાલુકામાં નોંધાયેલા કોરોના પોઝિટિવની સંખ્યાનો આંકડો 184 સુધી પહોંચી ગયો છે, જેમાં હવે ખાનગી લેબોરેટરીમાંથી જે રિપોર્ટ લેવામાં આવ્યા હતા તેનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે। કોરોનાના વધતા જતા કેસ ચિંતામાં વધારો કરી રહ્યા છે। આજે નોંધાયેલા કોરોનાના પોઝિટિવ કેસના દર્દીઓના નામ ઉપર કરીએ એક નજર। ડીસામાં આજે 15 પોઝિટિવ કેસ નોંધાયા બાદ પોલીસ તંત્ર પણ હરકતમાં આવી ગયું હતું। આજે ડીસાના લાયન્સ હોલ નજીક ચાલતા શાક માર્કેટની લારીઓ બંધ કરવા માટે કડકાઈ કરી હતી। જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરવામાં આવેલા જાહેરનામાનો આજે અંતિમ દિવસ છે, પરંતુ મોડી સાંજ સુધી જિલ્લા કલેક્ટર દ્વારા નવા જાહેરનામાની કોઈ જ જાહેરાત કરવામાં આવી ન હોવાના લીધે આવતીકાલને લઈ ડીસા અને પાલનપુરમાં લોકો અવઢવની સ્થિતિમાં મુકાયા છે। પાલનપુર બાદ હવે વાવ માર્કેટયાર્ડ દ્વારા પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। આગામી 6 દિવસ સુધી વાવનું માર્કેટયાર્ડ સજ્જડ બંધ રાખવામાં આવશે। આજે આ જાહેરાત વાવ માર્કેટયાર્ડના એસોસિએશન દ્વારા કરવામાં આવી છે। કોરોનાના વધતા જતા સંક્રમણને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું વાવ માર્કેટયાર્ડના વેપારી એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે। તો આ તરફ ભાભર માર્કેટયાર્ડ દ્વારા પણ કોરોના વાયરસના સંક્રમણને લઈ માર્કેટયાર્ડના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે। હવેથી ભાભર માર્કેટયાર્ડમાં સવારે 9 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી તેલીબિયાની ખરીદી કરી શકશે અને ત્યારબાદ માર્કેટને બંધ કરી દેવામાં આવશે, જેથી ખેડૂતોને પોતાની ખેત પેદાશો વેચવા માટે સવારના 9 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી જ આવવું પડશે। આજે વેપારી મિત્રો સાથે ચર્ચા કરી અને ખેડૂત ભાઈઓને અને વેપારી મિત્રોને આ વ્યવસ્થામાં સહભાગી થવા માટે અમે લોકોએ 9:30 થી 12 વાગ્યા સુધી માર્કેટનું કામકાજ ચાલુ રહેશે અને ખેડૂત મિત્રોએ દરેકે અમે વિનંતી કરી કે પોતાનો માલ 12 વાગ્યા સુધીમાં લઈને આવે અને જે કાંઈ હોય વેચાણ થઈ જાય અને કામકાજ 12 વાગ્યા પછી લઈને ના આવે, જેથી કરી આજે પ્રેસ નોટ આપવામાં આવી અને વેપારી મિત્રોને પણ જાણ કરવામાં આવી અને ખેડૂત મિત્રોને પણ જાણ કરવામાં આવી કે કોરોનાની મહામારીમાં ભાભર તાલુકામાં અમુક કેસો આવ્યા હોવાથી આ સાવચેતીના ભાગરૂપે
આ નિર્ણય કરવામાં આવેલ છે। દાંતીવાડા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં કોરોનાના કુલ 4 કેસો નોંધાયા છે, જેમાં એક કેસ વાગરોલ તેમજ એક કેસ માળીવાસ તેમજ બે કેસ ડાંગિયા ગામમાં પોઝિટિવ આવ્યા હતા। ત્યારે માળીવાસ ગામના ભાવેશભાઈ ઉત્તમજી માળીનો રિપોર્ટ 19 જુલાઈના પોઝિટિવ આવ્યો છે। ભાવેશભાઈ માળી અમદાવાદ ખાતે જ્વેલર્સની દુકાનમાં નોકરી કરે છે અને દાંતીવાડા ખાતે 8 જુલાઈના આવ્યા હતા। તો ડાંગિયા ગામમાંથી જે બે કેસ સામે આવ્યા છે તેમાં કિરણબેન રૂપેશભાઈ ચૌધરી સગર્ભા હોવાના લીધે તેમના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તે પોઝિટિવ આવ્યા છે। મનીષાબેન ખરાડીને ઓપરેશન કરાવવાનું હોવાના લીધે તેમના સેમ્પલ લેવામાં આવતા તેમના સેમ્પલ પોઝિટિવ આવ્યા હતા। હવે તમામ લોકોમાં કોરોનાના કોઈ જ લક્ષણો નથી, પરંતુ તેમ છતાં તકેદારીના ભાગરૂપે તેમને હોમ આઇસોલેશન કરી દેવામાં આવ્યા છે અને તેમના ક્લોઝ કોન્ટેક્ટમાં આવેલા 70થી વધુ ઘરોમાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે। આજથી દશામાના વ્રતનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે દર વર્ષે દશામાના વ્રતની ઉજવણીના ભાગરૂપે દશામાના મંદિર ખાતે મેળા અને ગરબાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે કોરોના વાયરસને લઈ આ તમામ ધાર્મિક ઉજવણી મોકૂફ રાખવામાં આવી છે। થરાદમાં આવેલા દશામાના મંદિર ખાતે પણ દશામાના વ્રત દરમિયાન યોજાતા મેળાને મોકૂફ રાખવામાં આવ્યો છે। દર વર્ષે થરાદના મંદિર ખાતે માતાજીની માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને તેનું વિસર્જન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે કોરોનાના સંક્રમણને લઈ માતાજીની મૂર્તિ બનાવવામાં આવી નથી અને મંદિરમાં આવતા ભક્તો સેનેટાઇઝ થઈને આવે તે માટે સેનેટાઇઝરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે। થરાદમાં 20 વર્ષમાં પ્રથમવાર દશામાનો મેળો બંધ રાખવામાં આવ્યો છે। અમીરગઢ તાલુકાના વાગોરિયા ગામે રહેતા ભેમાભાઈ નારણાજી માળીના 9 અબોલ પશુઓના મોત થતાં આ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે। પશુઓ અચાનક બેભાન થતાં બનાસડેરીના ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવી હતી, પરંતુ ગાય અને ભેંસ આમ કુલ 9 અબોલ પશુઓના મોત નિપજ્યા છે। પશુઓને મહામુસીબતે કાળી મજૂરી કરી પાળી પોસીને મોટા કર્યા હતા। આ પશુને આપવામાં આવેલા ઘાસચારા સાથે કોઈ ઝેરી જીવાત આરોગવાથી તેમના મોત થયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। કાંટા વગરના ઢેબડા નામના છોડના મૂળિયામાં જીવાતો હોવાથી જીવાતવાળા ડોકા ખાવાથી મોત નિપજ્યું હોવાનું પશુપાલકો માની રહ્યા છે। 3 ભેંસો સહિત 9 ગાયો મોતને ભેટતા આ પરિવાર ઉપર કપોળી હાલતમાં મુકાઈ ગયું છે। 40 ગાયોને ભેંસો હતી, એનામાંથી આ ડોકા ખાવાથી પેલો કોટા વગરનો જે ઢેબડો આવે છે એ ઢેબડાની અંદર ખરેખર અંદર છોડને 2-1 ફૂટ ઊંચાથી મળી અને જમીનના તળ સુધી એની અંદર જીવાત હોવાથી ઢોર ખાવાથી પોઈઝન થઈ ગયું છે, તો એમાં 3 ભેંસો અને 6 ગાયો પણ મરી ગઈ છે અને લગભગ 40 પશુ હતા, એનામાંથી આ 9 ખલાસ થઈ ગયા છે। કોઈ પણ આ ઢેબડાનો કોઈ પણ પશુને ઉપયોગ કરતા હોય તો પશુને સારવા માટે મત કરજો, ખરેખર તપાસ કરતા અમને ખેડૂત તરીકે આ જાણવા આવ્યું છે। અમીરગઢ તાલુકાના આવલ ગામ નજીકથી પસાર થતી સૂકી બટ પડેલી બનાસ નદીમાં ગઈકાલે મોડી રાત્રે મગર દેખાતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો। તાબડતોબ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા આવલ નદી ખાતે દોડી જઈ આ મગરને રેસ્ક્યુ કરી પકડી પાડી સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવ્યો હતો। મગરને સુરક્ષિત જગ્યા ઉપર છોડ્યા બાદ ગામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો। અમીરગઢ તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદની શરૂઆત થતાની સાથે જ અમીરગઢ પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી। લોકોએ ગરમીથી રાહતનો દમ લીધો હતો। ભારે ઉકળાટ બાદ વરસાદ થતાં સમગ્ર પંથકમાં ખુશી જોવા મળી હતી। ખેડૂતોએ વાવણી કર્યા બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છે। અત્યાર સુધી વરસાદે વિલંબ કરતા ધરતીપુત્રો ચિંતિત બન્યા હતા, પરંતુ આજે વરસાદ આવતા ધરતીપુત્રોને નવી આશા બંધાઈ છે। હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું। વર્તમાન ચોમાસું નબળું હોવાથી જિલ્લાની જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમના દેખાયા તળિયા, જુઓ બીકે ન્યૂઝ ચેનલ ઉપર મુક્તેશ્વર ડેમ ઉપરનો વિશેષ અહેવાલ। જિલ્લાને શૌચમુક્ત કરવાના દાવાની ખુલ્લી પોલ, ગ્રામ વિકાસ એજન્સી દ્વારા લગાવવામાં આવેલા શૌચમુક્ત ગામના બોર્ડ પાછળની નગ્ન હકીકત જુઓ બીકે ન્યૂઝ ચેનલ ઉપર, અને રક્ષાબંધનના તહેવાર પૂર્વે પટસણ ગામની બહેનોની અનોખી પહેલ, સરહદ ઉપર દેશની રક્ષા કરતા જવાનોને રાખડીઓ સાથે મોકલ્યા પત્ર। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। કેમ ઉતાવળા ભાઈ, જુઓ ને મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા। એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને, હવે વાત સાંભળવા તૈયાર નથી। બોલો લો, આને કહેવાય ડખો ને પડાવે વખો। એટલે મેં તો પહેલા જ કીધું હતું
કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર, સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 સર્ટિફાઈડ. કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. એરંડામાં લાંબી લાંબી ભરાવદાર માળો. આને કહેવાય 100 ટચની વાત, એટલે કે એરંડા બિયારણ સાગર ગોલ્ડ. ફૂટની સંખ્યા વધારે, પહેલી પછી બીજી ને ત્રીજી માળ ઝટપટ આવે. ફૂલીઓ એટલે કે પેપરી ઓછી દેખાય, સુકારા સામે રક્ષણ આપે. સાગર ગોલ્ડ મબલક ઉત્પાદન લાવે, લક્ષ્મી નો સાગર ઘર માં લાવે. સાગર લક્ષ્મી એગ્રી સીડ્સ ના સાગર ગોલ્ડ રિસર્ચ એરંડા બિયારણ. 100 ટચનું બિયારણ સાગર ગોલ્ડ એરંડા બિયારણ. ભારતભરમાં સૌથી વધુ વેચાતા અવનીના રિસર્ચ હાઇબ્રિડ દિવેલા, અવની 11+, અવની 41, અવની 54 તેમજ લીલા થડવાળી જાત અવની 2. અવનીના દિવેલા વાવ્યા છે. ભરાવદાર જાજેરી માળો, સુકારો ઓછો ને ઉતારો મોટો. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર થયા બાદ પણ ઉત્તર ગુજરાત કોરું ધાકોર છે, તેમાં પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ન થતા જિલ્લાના મુખ્ય ડેમમાં એક પણ ટીપું નવું પાણી આવ્યું નથી, જે કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે વરસાદ નહેવત છે. જિલ્લાના મુખ્ય ડેમો ખાલી ખમ પડ્યા છે. ઉનાળામાં તો ડેમના તળિયા દેખાતા હતા, પરંતુ હવે ચોમાસું બેસ્યા ને એક માસ કરતા વધુ સમય થઈ ગયો હોવા છતાં ડેમ કોરા ધાકોર છે. ડેમ કોરા ધાકોર દેખાતા ખેડૂતો ચિંતાતુર છે. બનાસકાંઠા જિલ્લામાં મુખ્ય 3 ડેમમાંથી મુક્તેશ્વર ડેમના તળિયા દેખાવા લાગ્યા છે. આ ડેમ વડગામ પંથકમાં પીવાલાયક અને સિંચાઈ માટે ખૂબ જ અગત્યનો ડેમ છે. મોટાભાગના વિસ્તારો પીવાના પાણી માટે પણ આ મુક્તેશ્વર ડેમ પર જ નિર્ભર છે. આ વર્ષે ઉનાળામાં લોકોએ ડેમમાં પાણી ઓછું હોવાથી પાણીની અનેક સમસ્યાઓ વેઠી હતી, પરંતુ ચોમાસાના એક માસ બાદ પણ ડેમમાં પાણી ન દેખાતા આગામી સમયમાં જો વરસાદ ન થાય તો ખૂબ મુશ્કેલ પરિસ્થિતિ સર્જાઈ શકે એવા એંધાણ અત્યારથી જ દેખાઈ રહ્યા છે. હાલમાં મુક્તેશ્વર ડેમમાં માત્ર 4% જેટલું પાણી છે. જો આ વખતે બનાસકાંઠામાં મેઘરાજા મહેરબાન નહીં થાય તો જળસંકટની ભયંકર સમસ્યા ઊભી થાય તેમ છે. અષાઢ મહિનો પણ પૂરો થઈ ગયો આવે છે અને વરસાદની જે સમય હતો એ પણ પૂરો થઈ ગયો લગભગ લાગે છે. વરસાદ ખૂબ જ ખેંચાયો હોવાથી અહીંયાના ખેડૂતોની
ખૂબ દયનીય હાલત થઈ ગયેલ હોય છે. પશુપાલકો અને ખેડૂતોને ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અને અમારી જે વડગામ તાલુકાની જીવાદોરી સમાન એક મુક્તેશ્વર ડેમ, તો મુક્તેશ્વર ડેમનો પણ તળિયા દેખાતા થઈ ગયેલ છે. તો પાણીનું કોઈ પણ આવક ના હોય સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તો નર્મદાના પાણી નાખવામાં આવે અને લોકોના જીવ બચાવી શકાય. એના વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં બિલકુલ પાણી નથી અને ખેડૂતોની આર્થિક સદ્ધરતા પણ બહુ કફોડી હાલત છે. આજે વરસાદ નથી, ડેમ બિલકુલ ખાલી થઈ ગયેલ છે અને મુકેશ્વર ડેમનું જે પાણી છે એ પાટણ અને સિદ્ધપુરના લોકોને પાણી અહીંથી ખેંચીને પીવા માટે આપી દીધેલ છે અને ડેમ બિલકુલ ખાલી થઈ ગયેલ છે. ખેડૂતોની કફોડી હાલત છે, વરસાદ પણ થતો નથી. અને જો ધરોઈનું અથવા નર્મદાનું પાણી જો મુકેશ્વર ડેમમાં નાખવામાં આવે તો ખેડૂતોની આર્થિક સદ્ધરતા વધે અને ડેમમાં પાણી આવે તો ખેડૂતોને અને વડગામ તાલુકાને વધુમાં વધુ ફાયદો થાય. હાલમાં વાતાવરણ અને પબ્લિકની લોકવાયકા એવી છે કે જો આ બાજુના તળાવમાં કે મુક્તેશ્વર ડેમમાં જો ડેમો પાણી ભરવામાં આવે તો આ મુક્તેશ્વરની આજુબાજુના ગામડાઓ અને બધો વિસ્તાર એને એક પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ શકે તેમ છે. કુવાની અંદર પાણી જતા રહ્યા, વરસાદ તણાયો છે, વરસાદનું પાણી છે નહીં, લોકોને પાણી પીવાના પણ ફોફા થઈ ગયા છે. ધોરણ કેવી રીતે પશુપાલનનો ઉછેરવો, ધોરણ કેવી રીતે પૂર્ણતાથી એની મદદ કેવી રીતે કરવી, એનું માવજત કેવી રીતે કરવી એ પણ પ્રશ્નનો બહુ કઠિન આવી ગયો છે. જો કદી મુકેશ્વર ડેમની અંદર પાણી નાખવામાં આવે તો આજુબાજુના ગામડાઓની અંદર કૂવાનું પાણી બી મળી થઈ જાય, પછી પશુપાલનના ધંધાની અંદર વિકાસ મળે, ખેતીમાં થોડો ઘણો ઉપયોગી બને અને વધતામાં સમય હરીજનું જે પાણી પીવાનો પ્રશ્ન એ આ જો પાણી નાખવામાં આવે તો આ નિસંતનની જે ક્રિયા છે એ ચાલુ રહે અને સમય હરીજવાળા લોકોને પણ પીવાનું પાણી મળી રહે એ માટે હું. વડગામના મુક્તેશ્વર ડેમમાં અંબાજી અને દાતા વિસ્તારમાં ભારે વરસાદ પડે ત્યારે ડેમમાં નવા નીરની આવક થાય છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ વિસ્તારમાં વરસાદ ઓછો થવાથી ડેમમાં નોંધપાત્ર પાણીની આવક થઈ નથી. હાલમાં જુલાઈ માસ પણ પૂરો થવા આવ્યો છે, છતાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી, જેથી આગામી દિવસોમાં ખેડૂતોને પિયત માટે તો મુશ્કેલી પડવાની છે, સાથે સાથે લોકોને પીવાલાયક પાણી માટે ફાંફા મારવા પડે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. આ છે જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમ. આપ જોઈ શકો છો કે મુક્તેશ્વર ડેમના તળિયા દેખાઈ રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી મુક્તેશ્વર ડેમમાં કોઈ નવા નીર આવ્યા નથી. 2015 અને 2017માં આ ડેમ ઓવરફ્લો થયો હતો. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે હવે 2 માસ સુધી પીવાલાયક પાણી અહીંથી મળી શકે જેમ છે. સિદ્ધપુર અને વડગામના 21 ગામોમાં અહીંથી પાણી પૂરું પાડવામાં આવે છે. અંબાજી દાતા વિસ્તારમાં ભારે વરસાદ પડે એનું પાણીનું સંગ્રહ અહીંયા થાય છે. આ ડેમની કેપેસિટી 1110 MCFT છે અને હાલ 50 MCFT પાણીનું સંગ્રહ છે, એટલે કે 4% જેટલું જ પાણી આ ડેમની અંદર સંગ્રહ છે, જે 2 માસ સુધી આ પાણી પીવાલાયક સુધી પૂરું પાડી શકાશે. વરસાદ ખેંચાતા બનાસકાંઠા જિલ્લામાં 3 જળાશયોની આજ હાલત છે. જો વધુ વરસાદ ખેંચાશે તો સિંચાઈ અને પીવાલાયક પાણી માટે લોકોને મુશ્કેલી પડી શકે એમ છે. વિનોદ સુંદેસા, બીકે ન્યૂઝ ચેનલ, વડગામ. ડીસામાં રજૂઆત માટે પણ પ્રતિબંધ હોય તેવું જોવા મળી રહ્યું છે. આજે શહેરના ગુલબાણી નગરના રહીશો પાલિકામાં તેમના વિસ્તારની રજૂઆત કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે તેમને રજૂઆત કરવા જતાં રોકવા માટે પોલીસ પણ પહોંચી ગઈ હતી, જેથી આ વિસ્તારના રહીશો તેમના જ વિસ્તારમાં અમરનાથ ઉપવાસ ઉપર ઉતરી ગયા હતા. ડીસા શહેરમાં આવેલો ગુલબાણીનગર વિસ્તાર ઘણા સમયથી ચર્ચામાં છે, ત્યારે આ વિસ્તારમાં રેલાઈ રહેલા ગટરના ગંદા પાણીથી કંટાળી ચૂકેલા આ વિસ્તારના રહીશો આજે ડીસા નગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ડીસા શહેર ઉત્તર પોલીસે તેમના વિસ્તારમાં પહોંચીને આ વિસ્તારના લોકોને રજૂઆત કરવા જતાં રોક્યા હતા, જેથી પોલીસ અને સ્થાનિક રહીશો વચ્ચે ગડસડના દ્રશ્યો સર્જાયા હતા. આ વિસ્તારના રહીશો ડીસાનગરપાલિકાથી ખૂબ જ ત્રાસી ગયા હોય તેવું આજે સ્થાનિકોના રોષ પરથી જોવા મળ્યું હતું અને આ વિસ્તારના લોકોએ આજે ડીસાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સામે પણ ખૂબ જ સંગીન આક્ષેપો કર્યા હતા.
બે વર્ષથી છેલ્લા પાણી ભરાઈ જાય. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી હમણાં 20 દિવસ પહેલાં અમે રૂબરૂ ચીફ ઓફિસર સાહેબને મળ્યા, એમને કીધું કે 2 દિવસમાં નિકાલ કરી દઈએ. એ વાતને આજે 20 દિવસ થઈ ગયા. પછી અમે 4 દિવસ પછી પ્રમુખશ્રીને વાત કરી તો પ્રમુખશ્રીએ પણ અમને એમ કીધું કે 2 દિવસમાં નિકાલ કરી દઈએ. આજે એને 15 દિવસ થઈ ગયા, છતાં કોઈ જોવા નહીં આવ્યા. એના અગાઉ 3 મહિના પહેલાં ચીફ ઓફિસર સાહેબ 3 વાર અહીંયા રૂબરૂ આવી ગયા, આ બધું જોઈ ગયા અને કે તમને આનો નિકાલ કરી આપશું, પણ 3 મહિના થઈ ગયા વાતને પણ હજી સુધી કોઈ નિકાલ કર્યો નથી. તો એમને અમે રજૂઆત કરવા ગયા હમણાં છેલ્લે 15 દિવસ પહેલાં, ત્યારે એમને એમ કીધું કે અમને આગળથી દબાણ છે, કોનું દબાણ છે ખબર નથી. અને અત્યારે અમે અહીંયા નગરપાલિકા જતા હતા તો પોલીસની ગાડીઓ અહીંયા લાઈન મૂકી દીધી અને એમ કહે છે કે નગરપાલિકામાં ત્યાં જવું નહીં, એટલે હવે આનું શું કરવાનું? અમે આત્મવિલેપન કરવા બેસીએ છીએ, જેમ બને એમ નગરપાલિકાને જણાવવાનું કે મહેરબાની કરીને આ ગટર લાઈનનો નિકાલ લાવો. વારે ઘડીએ ગટર લાઈન નિકાલ કરીએ છીએ, છતાં પણ કંઈ સાંભળતા નથી. અને આજે પણ અમે આવીએ છીએ, આટલી બધી ગંદકી પાછળ થઈ છે, છતાં નગરપાલિકાવાળા કંઈ સાંભળતા નથી. અને પોલીસની ગાડીઓ આવી ગઈ છે અને તે અમને ત્યાં આગળ આવવા દેતા નથી નગરપાલિકામાં બબે બબે વ્યક્તિને. અને મહેરબાની કરીને આ પાછળ દેખી લો કે કેટલું ગટરનું પાણી ઘરમાં ભરાઈ જાય છે, ચોકડીમાં ભરાઈ જાય છે, બાથરૂમમાં ભરાઈ જાય, કેવી રીતે નાવું, કેવી રીતે છોકરાને ઉગાડવા, મોટા મોટા ખાન ખજૂરા નીકળે છે, બહુ ત્રાસ થાય. અત્યારે અમે તડકો સહન કરવા માંગીએ છીએ, પણ આ ગટરનું સહન કરવા નથી માંગતા. મહેરબાની કરી જેમ બને એમ તાત્કાલિક કરો, ને તમે આત્મવિલોપન કરવા તૈયાર છે. અંબાજીમાં 1 સપ્તાહ અગાઉ પોલીસની બેદરકારીના લીધે નવજાત શિશુનું માતાના ગર્ભમાં જ મોત નિપજ્યાના આક્ષેપ ઉઠવા પામ્યા છે. ત્યારે ન્યાયિક તપાસ માટે ડીસા રબારી સમાજ દ્વારા આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અંબાજીના રાધાબેન પિરાજી રબારીને 1 સપ્તાહ અગાઉ પ્રસૂતાની પીડા ઉપડતા અંબાજી બાદ વધુ સારવાર અર્થે પાલનપુર લઈ જવામાં આવી રહ્યા હતા, જ્યાં અંબાજી પોલીસ દ્વારા માસ્ક ન પહેરવાના મુદ્દે ગાડી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી હતી, જેથી મહિલાની તબિયત અચાનક જ લથડી જતા પાલનપુર બાદ મહિલાને ધારપુર લઈ જઈ ઓપરેશન કરી ડિલિવરી કરતાની સાથે જ બાળક માતાના પેટમાં જ મૃત્યુ પામ્યું હતું. આથી મહિલાના પરિવારજનોએ પોલીસની બેદરકારીના લીધે મોત નિપજ્યાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેથી 1 સપ્તાહ બાદ પણ જવાબદાર પોલીસ સામે કોઈ કાર્યવાહી ન થતાં શ્રી ગોપાલ રબારી સમાજ સેવા સંગઠન ડીસા બનાસકાંઠા દ્વારા ડીસાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી હતી. આ અંગે સાગર ચોટાણાએ જણાવ્યું હતું કે પોલીસે માનવતાને નેવે મૂકી પ્રસૂતા મહિલાને રોકી રાખતા બાળકનું મોત નિપજ્યું હતું, જેથી ન્યાયિક તપાસ માટે ગૃહમંત્રી સહિતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આગામી સમયમાં જો પોલીસ દ્વારા ન્યાયિક તપાસ કરવામાં નહીં આવે તો બનાસકાંઠા ગોપાલસે ન્યાયની માંગણી સાથે અંબાજી પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેસવામાં આવશે. ગયા રવિવારે અંબાજી ખાતે જે દુઃખદ ઘટના બની એના સંદર્ભે આજે અમે ગોપાલ સેવા રબારી સમાજ સંગઠન ડીસા દ્વારા આજે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જે સારવાર દરમિયાન જે બાળકનું મોત થયું હતું એની સામે જે પોલીસ કર્મચારીઓએ જે રસ્તામાં હેરાનગતી કરી હતી એના સામે કાયદેસરના પગલાં ભરી અને એક સાચી ન્યાય અને તપાસ થાય એના બાદ આજે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રીને રજૂઆત કરી છે. જો આ આવેદનપત્ર આપ્યું છે અને જો ટૂંક સમયમાં જો ન્યાય નહીં મળે તો અમે અંબાજી પોલીસ સ્ટેશન આગળ ગોપાલ સેના સંગઠન દ્વારા કોરોના વાયરસ વચ્ચે સોશિયલ ડિસ્ટન્સના આધારે અમે ધરણા ઉપર અંબાજી પોલીસ સ્ટેશન ખાતે ઉતરીશું. વાવ પોલીસે આજે ઈશ્વરિયા ગામના ખેતરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઈશ્વરિયા ગામનો દિનેશ ઠાકોર દારૂનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરી હતી અને આ રેડમાં 6,500 કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ દારૂ પકડવા ગયેલી પોલીસ બુટલેગરની પકડવામાં નિષ્ફળ રહી છે. બુટલેગર દિનેશ ઠાકોર પોલીસને ચકમો આપી ફરાર થવામાં સફળ રહ્યો છે. થરાદ પોલીસની વધુ એક નિષ્ફળતા સામે આવી છે અને થરાદ પોલીસ મથકની હદમાંથી બનાસકાંઠા જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની પોલીસ દ્વારા 34 કિલો 840 ગ્રામ પોસ્ટુડાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની અંદાજિત કિંમત 6 લાખ કરતાં પણ વધુ થાય છે. આ પોસ્ટુડાનો જથ્થો બોલેરા ગાડીમાં ભરીને મેસારામ આલ નામનો શખ્સ ગુજરાતમાં લાવી રહ્યો હતો. બાતમીના આધારે પોલીસે જથ્થો ઝડપી પાડવા ઉપરાંત આરોપીની પણ અટકાયત કરી છે. સમગ્ર હિન્દુ સમાજ વતી વિશ્વ હિન્દુ પરિષદ ધાનેરા શાખા દ્વારા આજે પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શહેરમાં ચાલી રહેલા કતલખાના બંધ કરાવવા માટે રજૂઆત કરી છે. આવતીકાલ મંગળવારથી શરૂ થઈ રહેલા હિન્દુઓના પવિત્ર માસ એવા શ્રાવણ માસ દરમિયાન કોઈપણ પ્રકારની જીવહિંસા ન થાય તે માટે શહેરમાં આવેલા તમામ કતલખાનાઓ બંધ રાખવા માટે આજે ધાનેરા ખાતે સમગ્ર હિન્દુ સમાજ વતી વિશ્વ હિન્દુ પરિષદના અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો રડમલભાઈ સોલંકી, પીઘાભાઈ પુરોહિત, પૃથ્વીસિંહ રાજપૂત સહિતના કાર્યકરો દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
શહેરમાં નગરપાલિકા રોડથી લઈને જૂની પોસ્ટ ઓફિસ સુધીના રસ્તા ઉપર બિનકાયદેસર રીતે ચાલતા તમામ કતલખાનાઓને બંધ કરાવવામાં આવે તેવી સમગ્ર હિન્દુ સમાજની લાગણી છે। આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ધાનેરા પ્રખંડ દ્વારા જે ગેરકાયદેસર કતલખાના ચલાવવામાં આવે છે, દર વર્ષે જ્યારે શ્રાવણ માસ આવે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ આવેદનપત્ર આપતી હોય છે। આજે પણ આ કતલખાના સદંતર બંધ રહે, હિન્દુઓની ભાવના અને લાગણી ન દુભાય એના માટે મામલતદાર શ્રી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં પણ આજે આવી છે કે આ કતલખાના સદંતર શ્રાવણ મહિના અને ગેરકાયદેસર છે। કતલ એક પણ કતલખાનું કાયદેસર ચાલતું નથી ધાનેરાની અંદર, અને હવે તો છેક પહેલાં તો દૂર ચાલતું સ્ટેટ બેંક આજુબાજુ, અત્યારે એ કતલખાનું ધીરે ધીરે છેક નગરપાલિકા સુધી પણ આવી ગયું છે। તો જે લાગતા વળગતા અધિકારીશ્રીઓને આપણે જાણ કરી છે અને સદંતર આવતીકાલથી આજથી જ આ કતલખાના બંધ થાય એવી અમારી લાગણી છે। બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ગામડાની સાચી હકીકત આજે બહાર આવી છે। આમ તો ખાસ કરીને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ એરકન્ડિશન મીટિંગ હોલમાં બેસી બનાસકાંઠા જિલ્લાના ગામડાના વિકાસના આંકડા રજૂ કરતા હોય છે અને આ વિકાસ માત્ર ને માત્ર કાગળ ઉપર જ જોવા મળતો હોય છે। જ્યારે ગામડામાં રૂબરૂ પહોંચી હાલત જોવામાં આવે તો મોટાભાગે વિકાસ જેવા શબ્દોની પોલ ખુલી જતી હોય છે। કેન્દ્રમાં મોદી સરકાર આવ્યા પછી સૌથી પહેલા સમગ્ર ભારત દેશમાં મહિલાઓના સન્માન માટે ઘરે ઘરે 100% શૌચાલય બને તે માટે સ્વચ્છ ભારત અંતર્ગત કરોડો રૂપિયાની યોજનાઓ બહાર પાડવામાં આવી હતી। તો આ તરફ ગુજરાત સરકારે પણ એક નિર્ધાર કર્યો કે આપણું ગુજરાત પણ સ્વચ્છ અને સુંદર બને તે માટે સૌથી પહેલા યુદ્ધના ધોરણે ગામે ગામ શૌચાલય બાંધવા માટે સૂચના અપાઈ હતી। પરંતુ સરકારી બાબુઓની વાત કરવામાં આવે તો તેમને લોકોની સુખાકારી કરતા કમાણીમાં વધુ રસ હોય છે અને આપના જિલ્લામાં પણ આવું જ થયું છે। બનાસકાંઠા જિલ્લાને 2017ના વર્ષમાં ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કરવામાં આવ્યો હતો, એટલે કે બનાસકાંઠા જિલ્લાનું કોઈપણ ગામ હોય તે ગામ 2017ના વર્ષમાં 100% શૌચાલય ધરાવતું ગામ બની ગયું હતું। જેના પુરાવા રૂપે બનાસકાંઠા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પંચાયતના 5,000 રૂપિયાના ખર્ચે બોર્ડ લગાવવામાં આવ્યા હતા। આ જ બોર્ડ ધાનેરા તાલુકાના સરાલ ગામમાં પણ લગાવવામાં આવ્યું છે। તેમાં ખાસ જણાવાયું છે કે તારીખ 13 જુલાઈ 2017ના વર્ષમાં આખું ગામ શૌચમુક્ત બની ગયું છે। આ અમે નહીં પણ બનાસકાંઠા જિલ્લાની ગ્રામ વિકાસ એજન્સી કહી રહી છે। પરંતુ જો સરાલ ગામની સાચી હકીકત જોવા જઈએ તો વર્ષોથી અહીં રહેતા ગ્રામજનો આજે પણ શૌચાલયથી વંચિત છે। ખાસ કરીને ગરીબ દલિત સમાજ જેમના પાસે મોટી ઓળખાણ નથી, લાંચ માટે પૈસા પણ નથી, તેવા પરિવાર આજે પણ શૌચાલયથી વંચિત છે। બહેનો માટે દીકરી માટે સંદેશામાં ખૂબ તકલીફ પડે, અમે કઈ રીતે રહી શકીએ? અમે ફોર્મ ભરાયું, અમારે તો પાસ બીજું શું કર્યું નથી, એ વખતે પૂર આવ્યું 15માં, અમારે બધું ધોઈ ગયું, તે હવે અમે શું કરો? કેટલા પરિવાર છે જેમને શૌચાલય? અમારો પરિવાર લગભગ 15-20 જણા અમે અહીંયા બરાબર। હા ના, તમારે સિવાય બીજા કોઈ ઘરમાં શૌચાલય ના એવું ખરું નથી? અમારે બીજું, અમે ચારે ભાઈઓમાંથી અમારે કોઈને શૌચાલય નથી। રજૂઆત કરી ખરી? રજૂઆત કરી ખરી, પણ અમારે પાછું નથી। કઈ સમાજમાંથી આવવાનું? કયું ગામ કહેવાય? દલિત કયું ગામ? સરાલ ગામ, સરાલ। તકલીફ પડતી હોય? ખૂબ તકલીફ પડે, જવા માટે કઈ રીતે જવું? મારે સંધ્યા છે, વગડામ જાય એવું હોય ને, હમણાં ચોઈ ફોર્મ ભરવા કોઈ પૈસા આપેલા? હા, ફોર્મ ભરવા પૈસા આપેલા, પણ અમારે કોઈ મંજૂર શું નથી। કેટલા આપ્યા હતા? 500 રૂપિયા આપ્યા હતા। કોને આપ્યા હતા ખબર? હા, તલાટીને એમને આપ્યા હતા। સરાલ ગામ પણ 2 વાર પૂર હોનારતનો ભોગ બની ચૂક્યું છે, છતાં આજે પણ સૌથી જરૂરી એવા શૌચાલયથી આજે આ ગામના પરિવારો વંચિત છે। સૌ સાંભળતા હોઈએ છીએ કે સ્ત્રી સશક્તિકરણ માટે પણ અનેક કાર્યક્રમ યોજાતા હોય છે, જોકે સરાલ ગામમાં આવીએ તો આ તમામ વાતો ખોટી સાબિત થઈ રહી છે। જે પ્રમાણે વસ્તી વધી રહી છે તે પ્રમાણે વન વગડા પણ હવે રહ્યા નથી, જેથી સરાલ ગામની મહિલા અને દીકરીઓને ઘરે શૌચાલય ન હોવાથી બહાર જવા મજબૂર બનવું પડી રહ્યું છે અને તેનાથી મહિલાઓ અને દીકરીઓ શરમ અનુભવી રહી છે, તે ખરેખર શરમજનક બાબત છે। અમારે સાહેબ ઘણી તકલીફ પડે બહાર જવાની, આગા પાછો છે, હવે વન વગડો નથી, ખાલી સાઈટ આનંદી છંદાસ બાથરૂમ હોય તો મહિલાને સારું રહે, પણ અમારે સંદાસ બાથરૂમ નથી ને હવે હું બગડો હિન્દી ચોઈ જવાની એટલી તકલીફ રહે। કયું ગામ કહેવાય? કયો વિસ્તાર કહેવાય કાકી? આ સરાલ ગામ કહેવાય, ગલસરવાચ કહેવાય। અચ્છા, કેટલા ઘરે નિયો શૌચાલય આવા તમારા આજુબાજુ? 40-45 ઘરે છે। અમારે તકલીફ, અમારે ઘરો હોય ને અમારે ખડે આ બૈરે મામા અમે મોણે છે, અમે મજૂરી માથે ધકવા, 5 રૂપિયા મજૂરી કરે તો હોતી તોલડી થડાવે, નાગર તોલડી થડતી નહીં, અમારે રહેવાય નહીં, કોઈ સહારો મળતો નહીં, અમને કશું
આ બોયરું મને દસ વર્ષ થઈ જાય પણ મારે કશું કોઈ રહેવાનું નહીં થતું, ને વિધવા સારું મારે કોઈ રૂપિયો મળતો અને નથી રહેવા બીજે કશું નહીં, અમારા વિધવા સાર બૈરે માટે બધા જોઈએ મરતો કોઈ નહીં જોઈતું. બનાવીને કેટલો ટાઈમ થયો શૌચાલય તમે બનાવ્યું જ નહીં? આ તો બનાવીએ ને તો ખાસે વાર થઈ જાય, બે તીન વાર, પણ 5 રૂપિયાની મજૂરી માથે ના હવે થોટીએ ઈટડે અમરે. રજૂઆત કરો ખરી તમે, શું કે? હા રજૂઆત તો કરા પણ અમારે કોઈ હોબળતો જ નહીં સાહેબ. અચ્છા પાસ નહીં કરી આવ્યો એમ ને? હા કોઈ હોબળતો જ નહીં અમારે, અમારે ગરીબ મોણસેર કોણ હોબળે, અમારે ને ખેતી ને મજૂર બીજે માથે ધકવા. અમે સરાલ ગામ અંદાજિત 600 ઘરની વસ્તી છે અને ગામમાં દરેક જાતિના લોકો રહે છે, જેમાં ખાસ કરીને મજૂરી ઉપર આધારિત પરિવારને આજ દિન સુધી સરકારની યોજના અંતર્ગત શૌચાલય મળ્યા નથી. અવારનવાર સ્થાનિક ગ્રામ પંચાયત આધાર કાર્ડ મંગાવી શૌચાલય માટે અરજી કરે છે, છતાં આજે આ ગામના કેટલાક પરિવારને શૌચાલય મળ્યા નથી. અમારા સરાલ ગામ ગામની અંદર દલિત સમાજના ભાઈઓ ની અંદર કોઈ શૌચાલય બનાવેલ નથી અને અમે માગણી કરવા જઈએ ત્યારે તમારે પહેલાં સંડાસ બાથરૂમ બનાવીને પછી તમારા પાસ થશે એવું કહેવામાં આવે છે. અમે તલાટી શ્રીની વાત કરી પણ એની કોઈ નોંધ લેતા નથી. કેટલા ઘર હશે બાકી? અમારા ઘર હશે 25-30 ઘર. રજૂઆત કરી ખરી બધા ભેગા થઈ શૌચાલય? એની રજૂઆત નહીં કરી, આધાર કાર્ડ ની ઝેરોક્સ એમને લીધી હતી, આપી હતી પંચાયત. કેટલો કેટલો સમય થયો? લગભગ સમય થઈ ગયો 6 મહિના ઉપર. કોણ લેવાય તો આધાર કાર્ડ ની ઝેરોક્સ? એ પંચાયત મંગાવી હતી. કેટલા લોકો પાસે લીધા હશે? લગભગ 30-40 લોકો પાસે લીધી. પછી તમે પૂછ્યું કરી કે ભાઈ હજી શૌચાલય? હા પૂછ્યું હતું પણ કે તમારે ઘેર બનાવવું પડશે ને પછી પાસ થઈ પછી પૈસા મળશે. અચ્છા આ કયો વિસ્તાર કહેવાય? કેટલા ઘરમાં નહીં બન્યા? ગલચરવાસ. ગલચરવાસ. કેટલા ઘર હશે જ્યાં હજી શૌચાલય નહીં બન્યા? ઘર હશે લગભગ 15-20. ધાનેરા તાલુકાના સરાલ ગામમાં સત્વરે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સર્વે કરાવી ગરીબ પરિવારને શૌચાલય બનાવી આપવા માટે મદદ કરે તેવી માંગ હાલ આ ગ્રામજનો કરી રહ્યા છે અને ગામની બહાર લગાવેલ 100% શૌચમુક્ત ગામના બોર્ડ હટાવીને યોગ્ય તપાસ કરાવે તે પણ ખૂબ જ જરૂરી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. અને રક્ષાબંધનના તહેવાર પૂર્વે પટસણ ગામની બહેનોની અનોખી પહેલ, સરહદ ઉપર દેશની રક્ષા કરતા જવાનોને રાખડીઓ સાથે મોકલ્યા પત્ર. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. ખેતરમાં રોજનો ટોળો આવ્યો દોડો. લા રોજને ભૂન પાકને ખેદાન મેદાન કરી નાખશે. હવે મુંજાશો નહીં, છે ને કાંટાળી તારની વાડ. ખેતી પાકને રોજ અને ભૂંડથી બચાવવા માટે આશાપુરા વાડના થાંભલા. સૌ પ્રથમવાર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ, ફાઈબર કોન્ક્રીટ અને પ્રેશર મશીનથી બનેલ પિરામિડ અને સાદા સિમેન્ટના થાંભલા. ગુજરાત સરકારની સબસિડી માન્ય સંસ્થા ખેડૂતોને 10 વર્ષની વિશેષ ગેરંટી આપે છે. આશાપુરા તારની વાડ, ચિંતા મુક્ત ખેડૂત અને ખેતી. વિશેષ જાણકારી માટે સંપર્ક કરો. ભારતભરમાં સૌથી વધુ વેચાતા રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની 11+, અવની 41, અવની 54 તેમજ લીલા થડવાળી જાત અવની 2. વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. અનાજ ઢાંકવા, ચારો ઢાંકવા, છાપરી કરવા સિવાય સિલ્પોલિન ક્યાં વપરાય છે? સિલ્પોલિન પાણી ભરવાના હોજમાં પણ વપરાય છે. આ સિવાય વર્મી બેડ અને પોલ્ટ્રી ફાર્મના પડદામાં પણ સિલ્પોલિન વપરાય છે અને એ ઉપરાંત ફેક્ટરીમાં મશીનરી ઢાંકવા, પેકિંગ અને બાંધકામમાં પણ સિલ્પોલિનનો ઉપયોગ થાય છે. આ સિલ્પોલિન તાડપત્રીમાં સાંધો જેનો છે? અરે રાજુભાઈ, આ સિલ્પોલિન તાડપત્રીમાં સાંધો જેનો છે? અરે રાજુભાઈ, આ સાંધો નથી, આ હીટ શિલ્ડ કરેલું છે. આને ખેંચવાથી સિલ્પોલિન તાડપત્રી ફાટતી નથી. સ્વિસ ટેકનોલોજીથી બનેલી ISI માર્કાવાળી અને 100% વોટરપ્રૂફ તાડપત્રી. લાંબી લાંબી બરાબદાર જાજેરી માળો, સુકારો ઓછો ને ઉતારો મોટો. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર.
હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. 100 ટચના બિયારણમાં ફૂટની સંખ્યા વધારે, ફૂલીઓ એટલે કે પેપરી ઓછી દેખાય. સાગર લક્ષ્મી એગ્રી સીડ્સના સાગર ગોલ્ડ રિસર્ચ એરંડા બિયારણ. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે અને ભાઈ બહેનના પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનનું પર્વ પણ નજીક આવી રહ્યું છે, ત્યારે બહેનો પોતાના ભાઈના હાથે તેને રાખડી બાંધતી હોય છે. अश्क न हो माना कल से होंगे हम दूर नैना, अश्क न हो नैना, अश्क न हो. વર્તમાન સમયમાં ચીન તેમજ પાકિસ્તાનની સરહદો ઉપર આપણા જવાનો પોતાના જીવની ચિંતા કર્યા વિના દિવસરાત ખડેપગે ઉભા રહીને દેશની સુરક્ષા કરી રહ્યા છે. દેશના જવાનો હાલ સરહદની સુરક્ષા કરીને આપણને સુરક્ષા પૂરી પાડી રહ્યા છે, જેમની રક્ષા માટે આજે પટોસણ ગામની સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડની બહેનો દ્વારા રાખડી મોકલવામાં આવી હતી. આજે ગામની બહેનોએ પહેલી રાખી દેશ પ્રેમ કી કાર્યક્રમ અંતર્ગત બહેનોએ રાખડીને કુમકુમ તિલક કરીને કવરમાં પેક કરી એક પત્ર લખીને જવાનોને શુભકામનાઓ પાઠવી હતી, જેમાં બહેનોએ રાખડીને કુમકુમ તિલક કરીને વીર જવાનોને રાખડી મોકલી હતી. આ પ્રસંગે પટોસણ સ્વામી વિવેકાનંદ બોર્ડના પ્રમુખ શિવરામભાઈ ફોસી, મંત્રી અરવિંદ ચૌધરી, સરપંચ પ્રતિનિધિ ગિરીશભાઈ કથરોટીયા સહિત અગ્રણી આગેવાનો તેમજ બહેનો ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે શિવરામભાઈ ફોસીએ જણાવ્યું હતું કે હાલમાં ચીન તેમજ પાકિસ્તાનની સરહદ ઉપર યુદ્ધ જેવા માહોલ વચ્ચે આપણા ભારતીય વીર સૈનિકો દેશની સુરક્ષા કરી રહ્યા છે. એવા સમયે અમોએ તેમને રાખડી તેમજ એક પત્ર મોકલી શુભેચ્છાઓ પાઠવી છે. આજરોજ પટોસણ ગામમાં આપણે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા પહેલી રાખી દેશ પ્રેમનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ યોજવાનું કારણ એ હતું કે જે આપણા જવાનો જે આપણી સીમા ઉપર હમણાં તહેનાત છે અને જે એમના પોતાના ઘરે જઈ નથી શકતા, કેમ કે હમણાં જે પરિસ્થિતિ આપણે જે ભોગવી રહ્યા છે, જે આપણે યુદ્ધ ચાલી રહ્યો છે, તેના કારણે તે હમણાં ત્યાં ફસાયેલા છે અને તેમના ઘરે પરત નથી જઈ શકતા. તે કારણથી અમારા પટોસણ ગામની બહેનોએ એમના માટે પહેલી રાખી અને પત્ર એમને સમર્પિત કર્યો છે અને આપણા વીર જવાનો જે એમના માટે આપણા તહેનાત રહ્યા છે એમની સુરક્ષા માટે આપણી બહેનોએ પ્રાર્થના કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા સ્વામી વિવેકાનંદ મંડળના પ્રમુખ શિવરામભાઈ ફોસી, મંત્રી અરવિંદભાઈ ચૌધરી, સરપંચ ગિરીશભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે. તો તનુશ્રી સરીપડિયા નામની યુવતીએ જણાવ્યું હતું કે આપણા જવાનો હાલમાં દેશની સરહદોની સુરક્ષા કરી રહ્યા છે, જેઓ હાલમાં ઘરે ન આવી શકે તેથી અમે ગામની બહેનોએ આજે તેમની રક્ષા માટે રાખડી મોકલી છે. આ કાર્યક્રમ આપણે ભારતની સરહદો પર જે સૈનિકો આપણી રક્ષા કરી રહ્યા છે તે આ રક્ષાબંધનના ઉત્સવ પર તેમના ઘર સુધી પહોંચી શકે એમ નથી લોકડાઉનના લીધે, અને ચીન અને પાકિસ્તાનની જે સરહદો પર અત્યારે જેવો માહોલ છે તેના લીધે તે પહોંચી શકે એમ નથી. તો આ પટોસણ ગામની છોકરીઓ બહેનો એમની માટે રાખડીનો પ્રબંધ કર્યો છે, તો તે ત્યાં મોકલાવા માંગે છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લામાં કલેક્ટરના જાહેરનામાનો આજે હતો અંતિમ દિવસ. ડીસામાંથી આજે કોરોનાના સામે આવ્યા 15 પોઝિટિવ કેસ. વર્તમાન ચોમાસું નબળું હોવાથી જિલ્લાની જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમના દેખાયા તળિયા. જુઓ બીકે ન્યૂઝ ચેનલ ઉપર મુક્તેશ્વર ડેમ ઉપરનો વિશેષ અહેવાલ. જિલ્લાને શૌચમુક્ત કરવાના દાવાની ખુલ્લી પોલ.
ગ્રામ વિકાસ એજન્સી દ્વારા લગાવવામાં આવેલા શૌચ મુક્ત ગામના બોર્ડ પાછળની નગ્ન હકીકત જુઓ બીકે ન્યૂઝ ચેનલ ઉપર. ને રક્ષાબંધનના તહેવાર પૂર્વે પટોસણ ગામની બહેનોની અનોખી પહેલ. સરહદ ઉપર દેશની રક્ષા કરતા જવાનોને રાખડીઓ સાથે મોકલ્યા પત્ર. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.